ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका हरि ही ओम। श्री कृष्ण परमात्मने नमः। श्री विनोबा जी लिखित गीता प्रवचनों, अध्याय छठो, भाग बीजो। जीवन नी परिमितता। चित्तनी एकाग्रता करवामां मददगार थाय एवी बीजी बाबत जीवन में परिमितता नी छे। परिमितता एटले मापसर रहेवू। गणित शास्त्रनु रहस्य बधी क्रियामां गूंथी लेवुं। औषधनी मात्राना लिसोटा गणीने लेवाना होई छे, तेवुं ज आहार निद्रानुं करवुं, बधे माप राखीने चालवुं, दरेक इंद्रिय पर पहेरो बेसाडवो। हुं वधारे तो नथी खातो ने, वधारे ऊँगतो तो नथी ने, आँख आमतेम भटकीने न जोवानुं जोती तो नथी ने, આવું બધું ચોકસાઈથી ને ઝીણવટથી તપાસતા રહેવું જોઈએ। એક ગૃહસ્થની બાબતમાં મને એક ભાઈ કહેતા હતા કે તમે ગમે તેની ખોલીમાં જાય તો એક મિનિટમાં તે ખોલીમાં શું ક્યાં છે તે તેના ધ્યાનમાં આવી જાય। મેં મનમાં કહ્યું, હે ઈશ્વર, આ મહિમા મારે માથે ન મારીશ। 5-50 ચીજોની મનમાં નોંધ રાખનારો હું કંઈ એનો સેક્રેટરી થોડો છું કે પછી મારે ચોરી કરવી છે? પેલો સાબુ ત્યાં હતો ને પેલું ઘડિયાળ પણે હતું, એ બધું મારે શું કામ જાણવું જોઈએ? મારે એ બધું જાણીને કરવું છે શું? આંખનું આ વધારે પડતું ભટકવાનું મારે કાઢવું જોઈએ। એવું જ કાનનું, કાન પર ચોકી રાખો। કેટલાક લોકોને થાય છે કે કૂતરાના જેવા આપણા કાન હોત તો કેવું સારું, એક પળમાં ફાવે તે દિશામાં હલાવી શકાત। માણસના કાનમાં ઈશ્વરે એટલી ખામી રાખી છે, પણ કાનની આવી વધારે પડતી નકામી પ્રવૃત્તિ ન હોવી જોઈએ। તેવું જ આ મન પણ બહુ જોરાવર છે, જરા કંઈ ખખડ્યું કે ત્યાં પહોંચી જાય। જીવનમાં નિયમન અને પરિમિતતા કેળવો। ખરાબ વસ્તુ જોવી જ નહીં, ખરાબ ચોપડી વાંચવી જ નહીં, નિંદા સ્તુતિ સાંભળવી જ નહીં, દોષવાળી વસ્તુ ન જ ખપે, પણ નિર્દોષ વસ્તુનું સુદ્ધા વધારે પડતું સેવન ન જોઈએ। કોઈ ચીજ વધારે પડતી ન જોઈએ। દારૂ, ભજીયા, રસગુલ્લા તો ન જ જોઈએ, પણ સંતરા, કેળા, મોસંબી વગેરે પણ વધારે પડતા ન જોઈએ। ફળાહાર શુદ્ધ આહાર છે, પણ તે અથેચ્છ ન હોવો જોઈએ। જીભનું યથેચ્છપણું અંદર બેઠેલા ધણીએ ચલાવી ન લેવું જોઈએ। વાંકા ચૂકા ચાલ્યા તો અંદર બેઠેલો માલિક સજા કર્યા વગર રહેવાનો નથી, એવી બધી ઇન્દ્રિયોને ધાક રહેવી જોઈએ। નિયમિત આચરણને જ જીવનની પરિમિતતા કહીને ઓળખાવ્યું છે। ત્રીજી બાબત સમદૃષ્ટિ હોવી। સમદૃષ્ટિનું બીજું નામ શુભદૃષ્ટિ છે। શુભદૃષ્ટિ કેળવાયા સિવાય ચિત્ત કદી એકાગ્ર નહીં થાય। આવો મોટો જબરો વનરાજ સિંહ પણ 4 ડગલાં ચાલે છે ને પાછું વળીને જુએ છે। હિંસક સિંહની એકાગ્રતા ક્યાંથી થાય? વાઘ, કાગડા, બિલાડી એ બધાની આંખ એક સરખી ફર્યા કરે છે। તેમની નજર હંમેશ બેબાકડી હોય છે। હિંસક જાનવરની સ્થિતિ એવી જ હોય। સામ્ય દૃષ્ટિ કેળવાવી જોઈએ। આ આખી સૃષ્ટિ
મંગલ ભાસવી જોઈએ. મને મારી જાત પર છે તેવો જ આખી સૃષ્ટિ પર ભરોસો હોવો જોઈએ. અહીં બીવા જેવું છે શું? બધું શુભ ને પવિત્ર છે. વિશ્વમ તદ ભદ્રમ યદવંતી દેવાહા, આ બધું વિશ્વ મંગળ છે કારણ કે પરમેશ્વર તેને સંભાળે છે. ઇંગ્લેન્ડના કવિ બ્રાઉનિંગે એવું જ કહ્યું છે, ઈશ્વર આકાશમાં વિરાજમાન છે અને દુનિયા બધી બરાબર ચાલે છે. દુનિયામાં કશું બગડેલું નથી. બગડ્યું હોય તો મારી દૃષ્ટિ બગડી છે. જેવી મારી દૃષ્ટિ તેવી સૃષ્ટિ. હું લાલ રંગના ચશ્મા પહેરું તો સૃષ્ટિ લાલ દેખાશે, ભળકે બળતી હોય એવી દેખાશે. સ્વામી રામદાસ રામાયણ લખતા ને લખાતું જાય તેમ તેમ શિષ્યોને વાંચી સંભળાવતા. મારુતિ પણ તે સાંભળવાને ગુપ્ત રીતે આવીને બેસતા. સમર્થે લખ્યું હતું કે મારુતિ અશોકવનમાં ગયા, ત્યાં તેણે ધોળા ફૂલ જોયા. એ સાંભળતા વેત મારુતિએ છતા થઈને કહ્યું, મેં ધોળા ફૂલ જરા પણ જોયા નથી, મેં જોયેલા તે ફૂલ લાલ હતા. તમે ખોટું લખ્યું છે, તે સુધારો. સમર્થે કહ્યું, મેં લખ્યું છે તે બરાબર છે, તે ધોળા જ ફૂલ જોયા હતા. મારુતિએ કહ્યું, હું પંડે ત્યાં જનારો તે હું કહું છું તે ખોટું. છેવટે તકરાર રામ રાજાની પાસે પહોંચી. રામચંદ્રે કહ્યું, ફૂલ ધોળા જ હતા, પણ મારુતિની આંખ તે વખતે ક્રોધથી લાલચોળ થઈ હતી, તેથી તે ધોળા સફેદ ફૂલો તેને લાલ લાલ દેખાયા. આ મીઠી વાર્તાનો સાર એટલો કે દુનિયા તરફ જોવાની આપણી જેવી દૃષ્ટિ હશે તેવી દુનિયા આપણને દેખાશે. આ સૃષ્ટિ શુભ છે એવી મનને ખાતરી નહીં થાય તો ચિત્તની એકાગ્રતા પણ નહીં થાય. સૃષ્ટિ બગડેલી છે એવું જ્યાં સુધી મને લાગે છે ત્યાં સુધી વહેમનો માર્યો હું ચારે કોર નજર ફેરવ્યા કરીશ. કવિઓ પંખીઓની સ્વતંત્રતાના ગીતો ગાય છે. તેમને કહો કે એકવાર પંખી બનીને જોશો તો એ સ્વતંત્રતા કેવી છે, તેની કેટલી કિંમત ચૂકવવી પડે છે તેની ખબર પડશે. પંખીની ડોક એક સરખી આગળ પાછળ ફરતી રહે છે, તેને કાયમ બીજાની બીક લાગ્યા કરે છે. ચકલીને એક બેઠક પર બેસાડી જુઓ, એ બેસી જ નહીં શકે, તે શું એકાગ્ર થઈ શકશે? હું જરા પાસે જઈશ એટલે ઉડી જશે. તેને થશે કે મારા માથામાં પથરો મારવા તો નથી આવ્યો ને. આખી દુનિયા ભક્ષક છે, સંહાર કરવાવાળી છે એવી બિહામણી કલ્પના જેના મનમાં ઘર કરી ગઈ છે તેને શાંતિ કેવી? મારો બચાવ કરનારો કોઈ હોય તો હું જાતે એકલો, બાકી સૌ ભક્ષક છે. એ ખ્યાલ નાબૂદ થયા સિવાય એકાગ્રતા થઈ શકવાની નથી. સમદૃષ્ટિની ભાવના કેળવવી એ જ એકાગ્રતા સિદ્ધ કરવાનો સારામાં સારો ઈલાજ છે. સર્વત્ર માંગલ્ય જોતા શીખો એટલે આપોઆપ ચિત્ત શાંતિ આવી મળશે. ધારો કે કોઈ એક દુઃખી માણસ છે, તેને ખળખળ વહેતી નદીને કાંઠે લઈ જાઓ. તે સ્વચ્છ શાંત પાણી તરફ જોઈ તેના મનનો તરફડાટ ઓછો થશે, તે પોતાનું દુઃખ વિસરી જશે. પાણીના એ ઝરામાં એટલી બધી શક્તિ ક્યાંથી આવી? પરમેશ્વરની શુભ શક્તિ તેનામાં પ્રગટ થઈ છે. વેદમાં પાણીના ઝરાનું મજાનું વર્ણન છે, અતિષ્ઠંતિ નામ અનિવેશ નાના, કદી ન ઊભા રહેનારા ને વિસામાં વગરના. જેને વિસામો નથી તેવા ઝરો અખંડ વહ્યા કરે છે, તેને પોતાનું કોઈ ઘરબાર નથી, તે સંન્યાસી છે. આવો એ પવિત્ર ઝરો મારા મનને એક ક્ષણમાં એકાગ્ર કરે છે. આવા સુંદર ઝરાને જોઈ મારા મનમાં પ્રેમનો જ્ઞાનનો ઝરો હું કેમ નિર્માણ ન કરું? બહારનું આવું આ જળ પાણી પણ મારા મનને શાંત કરી શકે તો મારા મનની ખીણમાં ભક્તિ જ્ઞાનનો ચિન્મય ઝરો વહેતો થાય
એટલે મને કેટલી બધી શાંતિ મળે. મારો એક મિત્ર પહેલાં હિમાલયમાં કાશ્મીરમાં ફરતો હતો. ત્યાંથી તે ત્યાંના પવિત્ર પર્વતોના અને સુંદર પ્રવાહોના વર્ણનો લખી મોકલતો. મેં તેને જવાબમાં લખ્યું, જે જરા, જે પર્વત અને જે શુભ પવનો ત્યાં તને અનુપમ આનંદ આપે છે તે બધાયનો અનુભવ અહીં હું મારા હૃદયમાં કરી શકું છું. મારી અંતઃસૃષ્ટિમાં એ આખું રમણીય દૃશ્ય હું રોજ જોઉં છું. મારા હૃદયમાંના ભવ્ય દિવ્ય હિમાલય છોડી તું મને બોલાવે તો પણ હું ત્યાં આવવાનો નથી. સ્થાવરોમાં હું હિમાલય, સ્થિરતાની મૂર્તિ તરીકે જે હિમાલયની ઉપાસના સ્થિરતા લાવવાને માટે કરવાની છે તે હિમાલયનું વર્ણન વાંચી હું મારું કર્તવ્ય છોડી દઉં તેનો શો અર્થ? સારાંશ એટલો કે ચિત્ત જરા શાંત કરો, સૃષ્ટિ તરફ મંગળપણે નિરખવાનું રાખો, એટલે હૃદયમાં અનંત જરા વહેતા થશે. કલ્પનાના દિવ્ય તારા હૃદયાવકાશમાં ચમકવા માંડશે. પથ્થરની અને માટીની શુભ વસ્તુઓ જોઈ ચિત્ત શાંત થાય છે તો અંતઃસૃષ્ટિમાંના દૃશ્યો જોઈ નહીં થાય? પહેલાં એકવાર મારે ત્રાવણકોર જવાનું થયું હતું. ત્યાં એક દિવસ સાંજે સમુદ્ર કિનારે બેઠો હતો. તે અપાર સાગર, તેની ઘોઘવતી ગર્જના, સાયંકાળનો વખત અને હું તદ્દન સ્તબ્ધ બેઠો હતો. મારો મિત્ર સમુદ્રને કાંઠે જ મારે ખાવાને માટે ફળ વગેરે લઈને આવ્યો. તે વખતે તે સાત્વિક આહાર પણ મને ઝેર જેવો લાગ્યો. સમુદ્રની તે ઓમ ઓમ ગર્જના, મામનુસ્મર યુદ્ધચ્ચ, અખંડ તું મારી સ્મૃતિને રાખતો લડ, હે ગીતાવચનની યાદ મને અપાવતી હતી. સમુદ્ર એક ધારું સ્મરણ કરતો હતો ને કર્મ કરતો હતો. એક મોજું આવ્યું ને ગયું, ફરી બીજું આવ્યું, પળભર પણ વિસામાની વાત નહોતી. તે દેખાવ જોઈને મારી ભૂખ તરસ ઉડી ગઈ હતી. એવું એ સમુદ્રમાં હતું શું? તે ખારા પાણીના મોજાં ઉછળતા જોઈ મારું હૃદય ભાવનાથી ઉભરાઈ ગયું. તો જ્યારે જ્ઞાન પ્રેમનો અથાક સાગર હૃદયમાં ઉછળવા માંડે ત્યારે હું કેવો નાચી ઉઠું? વેદોના ઋષિના દિલમાં એવો જ સમુદ્ર ઉછાળા મારતો હતો. અંતઃ સમુદ્રે હૃદય અંતરાયુષી, ધ્રુતસ્ય ધારા અભિવાચક શિમી, સમુદ્રા દુર્મી મર્મ ધુમાનુ દારત. આ દિવ્ય ભાષા પર ભાષ્ય લખતા બિચારા ભાષ્યકારોને નવ નેજા ઉતર્યા છે. આ ઘીની ધારા કઈ, મધની ધારા કઈ, અંતઃ સમુદ્રમાં શું ખારા મોજા ઉછાળા મારતા હતા? ના ના, મારા હૃદયમાં દૂધના, ઘીના, મધના મોજા ઉછળી રહ્યા છે. આ હૃદયમાંના સમુદ્રને જોતા શીખો. બહારનું વાદળા વગરનું ભૂરું ભૂરું આકાશ નિરખીને ચિત્ત નિર્મળ તેમજ નિર્લેપ કરો. ખરું પૂછો તો ચિત્તની એકાગ્રતા રમતની વાત છે. ચિત્તની વ્યગ્રતા જ અસ્વાભાવિક અને અનૈસર્ગિક છે. નાના છોકરાની આંખ તરફ તાકીને જુઓ. નાનું છોકરું એક સરખું તાકીને જોયા કરે છે. એટલામાં તમે 10 વખત આંખ ઉઘાડ મીચ કરશો. નાના છોકરાની એકાગ્રતા તાબડતોબ થાય છે. છોકરું 4-5 મહિનાનું થાય એટલે તેને બહારની લીલી છમ સૃષ્ટિ બતાવજો. તે એકીટસે જોયા કરશે.
સ્ત્રીઓ તો એમ માને છે કે બહારના લીલાછમ ઘાસ તરફ જોવાથી છોકરાની છીનો રંગ પણ લીલો થઈ જાય છે. બાળક જાણે કે બધી ઇન્દ્રિયોની આંખ બનાવીને જુએ છે. નાના છોકરાના મન પર કોઈ પણ વાતની ખૂબ અસર થાય છે. શિક્ષણ શાસ્ત્રીઓ કહે છે કે પહેલાં 2-4 વર્ષમાં બાળકને જે કેળવણી મળે છે તે જ સાચી કેળવણી છે. તમે વિશ્વવિદ્યાલયો, નિશાળો, સંઘ સંસ્થા ફાવે તેટલા કાઢો, પણ પહેલી જે કેળવણી મળી હશે તેવી પછી મળવાની નથી. કેળવણી સાથે મારો સંબંધ છે. દિવસે દિવસે મારા મનમાં એવી ગાંઠ બંધાતી જાય છે કે આ બધી બહારની કેળવણીની અસર નહીં જેવી છે. પહેલાં સંસ્કારો વજ્રલેપ હોય છે, પછીની કેળવણી બધું ઉપરનું રંગરોગાન છે, ઉપરનો ઓપ છે. સાબુ લગાડવાથી ચામડીનો ઉપરનો ડાઘ ધોવાય છે, પણ ચામડીનો મૂળ કાળો રંગ કેમ જશે? તેવી જ રીતે મૂળના પાકા સંસ્કાર નીકળવા ઘણા અઘરા છે. પહેલાંના આ સંસ્કારો આવા જોરાવર કેમ અને ત્યાર પછીના કમજોર કેમ? કારણ કે નાનપણમાં ચિત્તની એકાગ્રતા કુદરતી હોય છે. એકાગ્રતા હોવાથી જે સંસ્કાર પડે છે તે ભૂસાતા નથી. આવો આ ચિત્તની એકાગ્રતાનો મહિમા છે. એ એકાગ્રતા જેણે સાધી લીધી હોય તેને સારું શું અશક્ય છે? આજે આપણું બધું જીવન કૃત્રિમ બની ગયું છે. બાળ વૃત્તિ મરી ગઈ છે. જીવનમાં સાચી સમરસતા રહી નથી. જીવન લૂખું થઈ ગયું છે. ગાંડું ઘેલું ગમે તેમ વર્તીએ છીએ. માણસના પૂર્વજો વાંદરા હતા એ વાત ડાર્વિન સાહેબ સાબિત નથી કરતા, આપણે આપણી કરણીથી સાબિત કરીએ છીએ. નાના છોકરાને વિશ્વાસ હોય છે, માં કહે તે તેને માટે પ્રમાણ. તેને જે કહેવામાં આવે તે વાત તેને ખોટી લાગતી નથી. કાગડો બોલ્યો, ચકલી બોલી, જે કહો તે બધું તેને સાચું જ લાગે. બાળકની મંગળ વૃત્તિને લીધે તેમના ચિત્ત ઝટ એકાગ્ર થઈ જાય છે. ટૂંકમાં ચિત્તની એકાગ્રતા, જીવનમાં પરિમિતતા અને શુભ સામ્ય દૃષ્ટિ એટલા વાના ધ્યાન યોગને માટે જરૂરી છે. આ ઉપરાંત બીજા પણ 2 સાધનો કયા છે? તે 2 છે, વૈરાગ્ય અને અભ્યાસ. એક વિધ્વંસક સાધન છે ને બીજું વિધાયક છે. ખેતરમાં ઉગી નીકળેલું નિંદણ ઉખેડી કાઢવું એ વિધ્વંસક કામ થયું, એને જ વૈરાગ્ય કહ્યું છે. બી રોપવું કે ઓરવું એ વિધાયક કામ છે. મનમાં સદવિચારોનું ફરી ફરીને ચિંતન કરવું એ અભ્યાસ છે. વૈરાગ્ય વિધ્વંસક ક્રિયા છે અને અભ્યાસ વિધાયક ક્રિયા છે. વૈરાગ્ય ચિત્તમાં કેવી રીતે કેળવાય? આપણે કહીએ છીએ કે કેરી મીઠી છે, પણ મીઠાશ શું માત્ર કેરીમાં છે? એકલી કેરીમાં મીઠાશ નથી. આપણા આત્મામાં રહેલી મીઠાશ આપણે વસ્તુમાં રેડીએ છીએ અને તેથી પછી જે ચીજ આપણને મીઠી લાગે છે. તેથી અંદરની મીઠાશ ચાખતા શીખો. કેવળ બહારની વસ્તુમાં મીઠાશ નથી, પણ પેલો રસાનામ રસતમઃ, રસોનો પણ રસ, માધુર્ય સાગર આત્મા મારી પાસે છે, તેને લીધે મીઠી વસ્તુઓમાં મધુરતા આવે છે, એવી ભાવના કેળવતા કેળવતા વૈરાગ્ય હાડમાં ઉતરી જશે. સીતાએ હનુમાનને મોતીનો હાર આપ્યો. મારુતિ એક એક મોતી દાંતથી તોડે, જુએ ને ફેંકી દે. એકેમાં તેને રામ ન દેખાયા, રામ તેના હૃદયમાં હતા. પેલા મોતીને માટે બેવકૂફ લોકોએ 1,00,000 રૂપિયા આપ્યા હોત. આ ધ્યાન યોગ બતાવતા ભગવાને શરૂઆતમાં જ એક મહત્વની વાત કરી છે કે મારે મારો ઉદ્ધાર કરવો જ છે, હું આગળ જઈશ જ, ઉપર ઊંચો કૂદકો મારવાનો જ. આ મનખાદેમાં હું આવો ને આવો પડી રહેનાર નથી. પરમેશ્વરની પાસે પહોંચવાની હું હિંમત રાખીને કોશિશ કરીશ, એવો દૃઢ સંકલ્પ હોવો જોઈએ. આ બધું સાંભળતા અર્જુનને શંકા થઈ. તે કહે છે, હે ભગવાન, હવે મોટા થયા, 2 દિવસ રહીને મરી જશું,
પછી આ બધી સાધનાનો શું ઉપયોગ? ભગવાને કહ્યું, મરણ એટલે લાંબા ગાળાની ઊંઘ. રોજની મહેનત કર્યા બાદ આપણે 7-8 કલાક ઊંઘીએ છીએ. એ ઊંઘનો શું આપણને ડર લાગે છે? ઉલટું, ઊંઘ ન આવે તો ચિંતા થાય છે. જેવી ઊંઘની તેવી જ મરણની જરૂર છે. ઊંઘી ઉઠીને આપણે આપણું કામ ફરી શરૂ કરીએ છીએ, તેવી જ રીતે મરણ પછી પણ આ પાછલી બધી સાધના આપણને આવીને મળશે. જ્ઞાનેશ્વરીમાં જ્ઞાનદેવે આ પ્રસંગની ઓવીઓમાં જાણે કે આત્મચરિત્ર રખ્યું હોય એમ લાગે છે. બાળપણમાં જ સર્વજ્ઞતા તેમને મળે છે. બધા શાસ્ત્રો આપમેળે તેમના મોંમાંથી બહાર આવે છે. એ બધી કડીઓમાં આ બીના દેખાય છે. પૂર્વજન્મનો અભ્યાસ તમને ખેંચી ગયા વગર રહેતો નથી. કોઈક એક વ્યક્તિનું ચિત્ત વિષય તરફ વળતું જ નથી, તેને મોહ જેવું કંઈ થતું જ નથી. એનું કારણ એ કે તેણે પૂર્વજન્મમાં સાધના કરેલી હોય છે. ભગવાને આશ્વાસન આપી રાખ્યું છે કે નહીં કલ્યાણકૃત કશ્ચિત દુર્ગતિમ તાત ગચ્છતિ. બાપુ, કલ્યાણ માર્ગે કો દુર્ગતિ પામતો નથી. કલ્યાણ માર્ગનું સેવન કરનારનું કશું એ ફોગટ જતું નથી. આવી આ શ્રદ્ધા છેવટે આપી છે. અપૂર્ણ છેવટે પૂરું થશે. ભગવાનના આ ઉપદેશમાંનો સાર લો અને પોતાના જીવનને સાર્થક કરી લો. અધ્યાય 6 પૂર્ણ. પ્રવચન આપ્યા તારીખ 27 માર્ચ 1932 રવિવાર. ઓમ શ્રી કૃષ્ણ પરમાત્મને નમઃ. જય જગત. કિસકા સહારા